વડનગરના નવા બસ સ્ટેશન પાછળ દબાણો ઉપર નગરપાલિકાનું બુલડોઝર ફરી વળ્યું. આજે તારીખ 21 ડિસેમ્બરના રોજ સવારે 10:30 કલાકે વડનગરપાલિકા દ્વારા શહેરના નવા બસ સ્ટેશન પાછળ આવેલા કેટલાક પાકા બાંધકામો વાળા ઘરો તોડી પાડવામાં આવ્યા છે અને દબાણો દૂર કરાયા છે. સવારથી જ પાલિકા દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે રાખી દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પાલિકા કાર્યવાહી કરે તે પહેલા જ લોકોએ પોતાનો સામાન હટાવવાનું શરૂ કરી દીધેલો હતો. પાલિકાએ ઘણા સમય પહેલા જ આ લોકોને નોટિસ આપીને જગ્યાઓ ખાલી કરવા માટે જણાવ્યું હતું, પણ આજ દિન સુધી આ જગ્યાઓ ખાલી કરવામાં નથી આવી, જેથી આજે સવારે પાલિકાએ જેસીબી તેમજ પોલીસ બંદોબસ્તની મદદથી દબાણો હટાવ્યા છે.